नमस्कार दोस्तों, स्वागत छे आप सर्वनू तमारी पोतानी यूट्यूब चैनल पर। घणा बधा विद्यार्थी मित्रों की कॉमेंट्स आती थी कि धोरण 9 विज्ञान विषय की जो वार्षिक परीक्षा है तेना माटेना जे मोस्ट आईएमपी प्रश्नों से तेमनो वीडियो बनाओ। तो आज आप विज्ञान विषय जो मोस्ट आईएमपी प्रश्नों तेना विषे दरेक चेप्टरवाइज 2 गुण 3 गुण और 4 गुण की अंदर कया प्रश्नों जे आवी शके तेम छे, तो एवं आईएमपी प्रश्नों तेनो अहीं वीडियो बनावेलो छे। जो आ प्रश्न की अंदर वधारे कॉमेंट्स अने वधारे लाइक्स आवशे तो आ जे प्रश्नों छे तेमनो उत्तरवाळो वीडियो पण आपणे बनावीशुं। चालो तो शुरू करिए धोरण 9 विज्ञान विषयनी वार्षिक परीक्षा के जे एप्रिल 2023 अंदर लेवानी छे तेना जे आईएमपी प्रश्नों छे तेमनुं संपूर्ण सॉल्यूशन आपणे चेप्टरवाइज जोवाना छे अने दरेक चेप्टरनी अंदरथी जे महत्वना प्रश्नो हशे तेना ए प्रश्नो विशे अहीं आपणे वात करीशुं। तो सर्वप्रथम चैप्टर नंबर 1 की अंदर जुए तो द्रव्यना कणों की लाक्षणिकताओं जनावो, त्यार पछी घन अवस्था गुणधर्मों जनावो, प्रवाही अवस्था गुणधर्मों जनावो, वायु अवस्था गुणधर्मों, त्यार पछी व्याख्या पण पूछाई शके उत्कलन बिंदु अने बाष्पीभवन गुप्त उष्मा, त्यार पछी उद्भवपातन पामता पदार्थनो अभ्यास करवो, बाष्पीभवन एटले शुं समझावो, बाष्पीभवन पर असर करता परिबळों समझावो, उनाळामां आपणे कया प्रकारना कपड़ा पहेरवा जोईए अने शा माटे। तो आता चेप्टर 1 नी अंदरथी जे पूछाई शके तेवा महत्वना प्रश्नों। त्यार पछी चेप्टर 2 नी अंदरथी महत्वना प्रश्नों जोईए तो अहींया छे शुद्ध अशुद्ध द्रव्यनी लाक्षणिकताओ, समांग अने विषमांग मिश्रण वच्चेनो तफावत, मिश्र धातु एटले शुं उदाहरण आपी समजावो, साचा द्रावणना गुणधर्मो जणावो, कलिल द्रावणना गुणधर्मो लखो, तेमज टूंक नोंध लखो टिंडल असर, आ उपरांत सेंट्रीफ्युगेशन पद्धतिना अनुप्रयोगों जणावो। आ उपरांत हजू आमां बीजा केटलाक जे छे प्रश्नों पूछाई शके तेवा, जेम के अलगीकरण माटे उद्भवपातन पद्धतिनो उपयोग क्यारे थाय छे, क्रोमेटोग्राफी पद्धति समझावो, क्रोमेटोग्राफी अनुप्रयोग जणावो अने तफावत आपो मिश्रण अने संयोजन। त्यार पछी चेप्टर नंबर 3 जोईए मोस्ट आईएमपी प्रश्नों तो रासायणिक संयोगीकरण एटले शुं, रासायणिक संयोगीकरणना नियमों कया कया छे, त्यार पछी दळ संचयनो नियम समझावो, त्यार पछी डाल्टनना परमाणवीय सिद्धांतनी अभिधारणाओ जणावो, त्यार पछी टूंक नोंध लखो परमाणवीय दळ अने परमाणु केवी रीते अस्तित्व ધરાવે છે। ત્યાર પછી આગળના પ્રશ્નો જોઈએ તો રાસાયણિક સૂત્ર એટલે શું, રાસાયણિક સૂત્ર લખતી વખતે નિયમોનું પાલન કરવું જોઈએ। આ ઉપરાંત આગળના પ્રશ્ન જોઈએ તો રાસાયણિક સૂત્ર એટલે શું, રાસાયણિક સૂત્ર લખતી વખતે નિયમોનું પાલન કરવું જોઈએ, સૂત્ર એકમ દળ એટલે શું સમજાવો અને ટૂંક નોંધ લખો મોલની સંકલ્પના। ત્યાર પછી ચેપ્ટર નંબર 4 જે છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો તો પરમાણુના બંધારણ અંગેનો પ્રાથમિક ખ્યાલ સમજાવો, થોમ્સનના પરમાણુ નમૂનાની મર્યાદા જણાવો, રુથરફોર્ડનો પ્રયોગ ટૂંકમાં વર્ણવી આ પ્રયોગના અવલોકનો જણાવો, રુથરફોર્ડનો પ્રયોગ ટૂંકમાં વર્ણવી આ પ્રયોગના અવલોકનો જણાવો, આલ્ફા કણ પ્રકિરણના પ્રયોગના ફલિતાર્થ જણાવો, તેમજ રુથરફોર્ડના પરમાણુના નમૂનાની મર્યાદાઓ દર્શાવો। આ ઉપરાંત બોહરનો પરમાણુનો નમૂનો, સંયોજકતા વિશે નોંધ, સમસ્થાનિકોના અનુપ્રયોગો જણાવો અને સમદળીય અથવા તો સમભારતીય તત્વો એટલે શું। ચાલો ત્યાર પછી ચેપ્ટર નંબર 5 જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે જોઈએ તો એમાં છે કે શા માટે કોષોને સજીવનો બંધારણીય તેમજ ક્રિયાત્મક એકમ કહે છે, ત્યાર પછી પ્રસરણ એટલે શું, કોષના વાયુ વિનિમય આધારે સમજાવો, ત્યાર પછી ટૂંક નોંધ લખો કોષ દિવાલ, ત્યાર પછી અંતઃકોષરસજાળના સ્થાન રચના પ્રકાર અને કાર્યોની સમજૂતી આપો, ટૂંક નોંધ લખો ગોલગી પ્રસાદન અને ટૂંક નોંધ લખો લાઇસોજોમ, ત્યાર પછી માહિતીસભર નોંધ લખો કોષનું શક્તિઘર અને ટૂંક નોંધ લખો રસધાન્યો। ત્યાર પછી આપણે ચેપ્ટર નંબર 6 જોઈએ તો એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો એમાં વર્ધનશીલ પેશી એટલે શું, વનસ્પતિ દેહમાં વર્ધનશીલ પેશીના સ્થાન આધારે પ્રકારોની સમજૂતી આપો, ત્યાર પછી મૃદુતક પેશી કોને કહે છે તેના લક્ષણો અને પ્રકાર સમજાવો, તેમજ મૃદુતક પેશીના કાર્યો જણાવો, ત્યાર પછી ટૂંક નોંધ લખો વાયુરંધ્રો, જલવાહક પેશીની રચના અને કાર્ય વર્ણવો અને ટૂંક નોંધ લખો અન્નવાહક પેશી, ત્યાર પછી આગળ છે ટૂંક નોંધ લખો રુધિર અને અસ્થિ, ત્યાર પછી આગળનો પ્રશ્ન ટૂંક નોંધ લખો તંતુ ઘટક પેશી અને મેદપૂર્ણ પેશી, ત્યાર પછી સ્નાયુ પેશીના સામાન્ય લક્ષણો જણાવી સ્નાયુ પેશીના પ્રકાર લખો
અને ચેતાપેશીનું સ્થાન અને તેના કોષોની રચના અને કાર્ય લખો. ત્યાર પછી ચેપ્ટર નંબર 7 જોઈએ. અહીંયા છે કે સમજાવો કોષની સંરચના સજીવોના વર્ગીકરણ માટે પાયાના લક્ષણ તરીકે ગણાય છે. ત્યાર પછી નોંધ લખો જૈવ વિવિધતા. કયા વૈજ્ઞાનિકે પાંચ સૃષ્ટિ વર્ગીકરણ રચ્યું? પાંચ સૃષ્ટિના નામ અને તે શાના આધારે રચી તે જણાવો. ત્યાર પછી ટૂંક નોંધ લખો પ્રોટિસ્ટા સૃષ્ટિ અને ટૂંક નોંધ આપેલી છે. ત્યાર પછી દ્વિઅંગી વનસ્પતિઓ, આવૃત બીજધારી, કોષ્ઠાંત્રી સમૂહ, ત્યાર પછી સંધિપાદ સમૂહના લક્ષણો જણાવો. ત્યાર પછી ટૂંક નોંધ છે સમુદાય શૂળત્વચી. ત્યાર પછી મત્સ્ય પ્રાણીઓના લાક્ષણિકતાઓ જણાવો. પછી ઉભયજીવી એટલે શું? ઉભયજીવી વર્ગના લક્ષણો જણાવો. સરીસૃપ વર્ગના લક્ષણો જણાવો. ટૂંક નોંધ લખો દ્વિનામી નામકરણ પદ્ધતિ. ચાલો ત્યાર પછી આપણે ચેપ્ટર નંબર 8 જે છે તેના આઈએમપી પ્રશ્નો એટલે કે મોટાભાગે પૂછાતા જે પ્રશ્નો છે તે જોઈએ. તો ઝડપ અને વેગ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. પ્રવેગ નામની ભૌતિક રાશિ શા માટે વ્યાખ્યાયિત કરવામાં આવે છે? પ્રવેગની વ્યાખ્યા લખો. અંતર સમયના આલેખોના ઉપયોગો જણાવો. ગતિમાન પદાર્થ માટે વેગ સમયના આલેખનો ઉપયોગ જણાવો. વી બરાબર યુ પ્લસ એટી સમીકરણ મેળવો. એસ બરાબર યુટી પ્લસ 1/2 એટીનો સ્ક્વેર સમીકરણ આલેખની રીતે મેળવો. ત્યાર પછી 2as બરાબર v² - u² આલેખની રીતે સમીકરણ મેળવો. અને નિયમિત વર્તુળમય ગતિ એટલે શું તેના બે ઉદાહરણ આપો. ત્યાર પછી જોઈએ ચેપ્ટર નંબર 9ના આઈએમપી પ્રશ્નો. તો ન્યૂટનનો ગતિનો પ્રથમ નિયમ લખો અને સમજાવો. ત્યાર પછી ટૂંક નોંધ લખો વેગમાન. ત્યાર પછી ન્યૂટનનો ગતિનો બીજો નિયમ લખો અને એફ બરાબર એમ એ મેળવો. ત્યાર પછી ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ લખો અને વિવિધ વ્યવહારિક ઉદાહરણ દ્વારા તે સમજાવો. ત્યાર પછી વેગમાન સંરક્ષણનો નિયમ લખો અને સાબિત કરો. ત્યાર પછી ચેપ્ટર નંબર 10 જોઈએ. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ મેળવો. ત્યાર પછીનો પ્રશ્ન ગુરુત્વાકર્ષણના સર્વાત્રિક નિયમની અગત્યતા લખો. તફાવત આપો દળ અને વજન. દબાણ એટલે શું તેનું સૂત્ર લખો. દબાણ અદિશ રાશિ છે કે સદિશ તેનો SI એકમ લખો. આર્કિમિડીઝનો સિદ્ધાંત આપો અને તેના ઉપયોગો જણાવો. ત્યાર પછી ચેપ્ટર નંબર 11 પદાર્થ પર કાર્ય ક્યારે થયું ગણાય તે સમજાવો. પદાર્થની ગતિ ઉર્જાનું સમીકરણ મેળવો. પદાર્થની ગુરુત્વીય સ્થિતિ ઉર્જાનું સમીકરણ મેળવો. ઉર્જા સંરક્ષણનો નિયમ લખો અને તેની સ્પષ્ટતા કરો તથા ટૂંકનોંધ લખો પાવર. ત્યાર પછી ચેપ્ટર નંબર 12 ટૂંકનોંધ લખો પીચ. ત્યાર પછી ટૂંકમાં સમજાવો ધ્વનિની ગુણવત્તા. તરંગની વેગ વિશે જરૂરી સમજ આપો. તફાવત આપો ધ્વનિની પ્રબળતા અને ધ્વનિની તીવ્રતા. પડઘા વિશે જરૂરી સમજૂતી આપો. ટૂંકનોંધ લખો અનુકરણ. ધ્વનિના ગુણક પરાવર્તનના ઉપયોગો લખો. ત્યાર પછી આગળ પરાધ્વનિ તરંગોની ઉપયોગિતા વર્ણવો. સોનારની કાર્યવિધિ તથા ઉપયોગોનું વર્ણન કરો. માનવ કાનની રચના અને તેમના કાર્ય સમજાવો. ત્યાર પછી ચેપ્ટર નંબર 13 સ્વાસ્થ્ય એટલે શું? વ્યક્તિગત સ્વાસ્થ્ય માટે જાહેર સ્વાસ્થ્ય માટે જાહેર સ્વચ્છતા કેવી રીતે મહત્વની છે તે જણાવો. તે ઉપરાંત સારી તંદુરસ્તી માટેની આવશ્યક શરતો જણાવો. ટૂંક નોંધ લખો તીવ્ર રોગ અને અઠીલા રોગ. સમજાવો રોગ માટે એક કરતાં વધારે કારણો જવાબદાર હોઈ શકે. ત્યાર પછી ટૂંક નોંધ લખો સંસર્ગજન્ય અને બિનસંસર્ગજન્ય રોગો. ચેપી રોગનો ફેલાવો કેવી રીતે થાય છે તે સમજાવો. રોગકારકના સંક્રમણ સામે પ્રતિકારક તંત્ર કેવી રીતે પ્રતિભાવ આપે છે તે જણાવો. ચેપી રોગનો અટકાવ કેવી રીતે કરી શકાય છે તે સમજાવો અને ટૂંક નોંધ લખો રસીકરણ. ત્યાર પછી ચેપ્ટર નંબર 14ના જે આઈએમપી પ્રશ્નો છે તે જોઈએ. તો આબોહવાના નિયંત્રણમાં વાતાવરણનો ફાળો સમજાવો. પવન કેવી રીતે સર્જાય છે તે સમજાવી દિવસ અને રાત્રિ દરમિયાન તેની દિશા જણાવો. જળ પ્રદૂષણની અસરો જણાવો. ભૂમિ નિર્માણ માટે જવાબદાર પરિબળો સમજાવો. ભૂમિ પ્રદૂષણ શાનાથી થાય છે, તેનાથી ભૂમિ ઉપર શું અસર થાય છે અને ટૂંક નોંધ લખો કુદરતમાં જલચક્ર. આ ઉપરાંત નાઇટ્રોજન ચક્ર, કાર્બન ચક્ર, ગ્રીનહાઉસ એટલે શું, ગ્રીનહાઉસ અસર કોને કહે છે, ઓક્સિજન ચક્ર, ઓઝોન શું છે, ઓઝોન ઝેરી હોવા છતાં સજીવો માટે કેવી રીતે લાભકારક છે જણાવો અને ઓઝોન સ્તરનું વિઘટન. ત્યાર પછી ચેપ્ટર નંબર 15 કયા કારકો કે પરિબળો માટે જાત સુધારણા કરવામાં આવે છે તે સમજાવો. ખાતર રાસાયણિક ખાતર શું છે, તેના ઉપયોગના લાભ અને ગેરલાભ. મિશ્ર પાક ઉછેર અને આંતરપાક ઉછેર પદ્ધતિ. ત્યાર પછી ટૂંક નોંધ લખો કાર્બનિક ખેતી અને પાકની ફેરબદલી. ત્યાર પછી ટૂંક નોંધ લખો પશુ રોગ. મરઘા પાલનમાં સારું ઉત્પાદન મેળવવા કઈ પ્રબંધન પ્રણાલી જરૂરી છે. ટૂંક નોંધ લખો મત્સ્ય ઉત્પાદન. ત્યાર પછી મિશ્ર મત્સ્ય સંવર્ધન પદ્ધતિ સમજાવો.
અને ટૂંકનો લખો મધમાં કેવું છે. દોસ્તો, આ આખા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેમની PDF પ્રાપ્ત કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, તેમજ સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર તમામ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેમના વિડીયો મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા ચેનલના પ્લેલિસ્ટ પરથી પણ તમે મેળવી શકશો.